હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં બનતી સાબુદાણાની ખીરની રેસીપી। આપણે આ ખીર વારંવાર બનાવતા જોઈએ છે ઉપવાસ માટે, પણ આજે આપણે એક ટ્રીક સાથે બનાવીશું, કારણ કે ઘણી વખત આ ખીર ફાટી જતી હોય છે, દૂધ છે ફાટી જતું હોય છે, તો આપણે બધી ટ્રીક સાથે બનાવીશું। તો ફ્રેન્ડ્સ, અહીંયા વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો। તો અહીંયા ખીર બનાવવા માટે મેં લઈ લીધા છે અડધો કપ સાબુદાણા। સાબુદાણાને આપણે 2 થી 3 વખત સરખી રીતે ધોઈ લેવાના છે। તો અહીંયા મેં સાબુદાણાને સરખી રીતે ધોઈ લીધા છે 3 થી 4 વખત। હવે એની અંદર આપણે પાણી એડ કરી અને પલાળવા માટે રાખી દઈશું। 3 થી 4 કલાક આને પલાળવાના છે આપણે। તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે। હવે આને ઢાંકી અને 3 થી 4 કલાક આપણે પલાળવા દેવાના છે। તો અહીંયા 4 કલાક થઈ ગઈ છે અને સાબુદાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ ફૂલી ગયા છે પલળીને। તો હવે અહીંયા મેં 1 લીટર દૂધ લઈ લીધું છે। દૂધને આપણે ઉકાળી લઈશું। તમે કાચું કે ઉકાળેલું કોઈ પણ દૂધ લઈ શકો છો। તો દૂધને આપણે પહેલાં ઉકાળી લેવાનું છે, કાચું દૂધ નથી એડ કરવાનું સીધું। જો કાચું દૂધ સાબુદાણાની અંદર એડ કરીશું તો ખીર ફાટી જશે। તો દૂધને આ રીતે એક બોઇલ આવે ત્યાં સુધી આપણે ઉકાળી લેવાનું છે। હવે એક પેન લઈ લીધી છે નોનસ્ટિકની, તમે કોઈ પણ પેન સાથે બનાવી શકો છો। તો એની અંદર હું 1 સ્પૂન જેટલું ઘી એડ કરી દઉં છું। વધારે ઘી આપણે નથી એડ કરવાનું। હવે જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એને એડ કરી દેવાના છે। તો નીચે જો પાણી હોય તો પાણીને છોડી અને સાબુદાણા આપણે એડ કરી દેવાના છે। આ રીતે ઘીમાં સાબુદાણાને થોડીવાર સાતળવાથી સાબુદાણા એકબીજા સાથે ચીપકશે નહીં અને ખીર આપણી ખૂબ જ ટેસ્ટી બનશે। તો સાબુદાણાને આ રીતે 1 મિનિટ માટે ઘીની અંદર સાતળી લઈશું। હવે જે આપણે દૂધને ઉકાળીને રાખ્યું હતું એને એડ કરી દેવાનું છે। તો અહીંયા મેં બધું દૂધ એડ કરી દીધું છે। હવે અહીંયા ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને આપણે આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા જઈશું। આ રીતે જેમ જેમ ખીર પાકતી જશે એમ એકદમ ક્રીમી થતી જશે અને સાબુદાણા એકબીજાને ચીપકશે પણ નહીં। તો અહીંયા તમે જોઈ શકો છો, જેમ જેમ સાબુદાણા કૂક થતા જાય છે એમ ટ્રાન્સપરન્ટ થઈ અને ઉપર આવતા જાય છે। તો હવે આપણે એની અંદર અડધા કપથી ઓછી એવી ખાંડ એડ કરી દઉં છું। ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો છો। અને થોડું હું અહીંયા કેસર પણ એડ કરી દઈશ। તો આ રીતે દૂધ એકદમ ઉકળી અને ઘાટું ના થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા રહીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, દૂધ એકદમ ઘાટું થઈ ગયું છે અને ખીર એકદમ આપણી ક્રીમી થઈ ગઈ છે। તો અહીંયા આ ખીરને બનાવતા ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે, ફટાફટ બની જાય છે। હવે એની અંદર આપણે થોડા ડ્રાય ફ્રૂટ એડ કરી દઈશું। તો મેં અહીંયા થોડા કટ કરીને રાખ્યા હતા ડ્રાય ફ્રૂટ, એડ કરી દીધા છે। તમે તમારી પસંદના કોઈ પણ ડ્રાય ફ્રૂટ એડ કરી શકો છો। એને પણ સરખી રીતે મિક્સ કરી દઈશું ખીરની અંદર। તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી બની છે ખીર। હવે અહીંયા ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને ખીરને થોડી ઠંડી થવા દઈશું। ઠંડી થયા પછી થોડી વધારે ક્રીમી થઈ જશે। હવે આપણે એક સર્વિંગ બાઉલની અંદર કાઢી લઈશું ખીરને।
તો અહીંયા તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ બની છે આપણી ખીર. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. થેન્ક યુ. બાય.